નમસ્કાર મારા ગુજરાતી મિત્રો, મારું નામ છે તરુણ ચૌધરી અને સ્વાગત છે આપ સૌનું મારી ગુજરાતી શેર બજારની ચેનલમાં, જેનું નામ છે માર્કેટની વાત. તો આજે જે આપણે ઇન્ડિકેટર સમજવાના છીએ, આ ઇન્ડિકેટર એ બતાવશે કે માર્કેટ ઉપર જશે કે નીચે. એ એડવાન્સમાં તમને ખબર પડી જશે. માર્કેટ કેટલું ઝડપી ઉપર જશે અને માર્કેટ હવે નીચે આવશે તો કેટલી ઝડપથી નીચે આવશે, એ તમને બધું આ એક જ ઇન્ડિકેટરની અંદર ખબર પડી જશે. તમારે આમાં ઓપ્શન્સ બાય કરવા, સેલ કરવા, એ બી તમને બધું ખબર પડી જશે. તો ચલો આ ઇન્ડિકેટરની શરૂઆત કરીએ અને આ ઇન્ડિકેટર નામ છે એવરેજ ડિરેક્શનલ ઇન્ડેક્સ, જેને આપણે શોર્ટકટમાં ADX ના નામથી ઓળખતા હોઈએ છીએ. તો ચલો આપણે ઇન્ડિકેટરને સમજીએ. ઇન્ડિકેટરને સમજવા માટે પહેલું જોવાનું છે ઇન્ડિકેટરમાં. અહીંયા તમે એવરેજ ડિરેક્શનલ ઇન્ડેક્સ લખશો તો તમને બે ટાઈપના ડિરેક્શનલ ઇન્ડેક્સ મળી જશે. આપણે બંને પ્લોટ કરી દઈશું ને બંને વચ્ચેનો ડિફરન્સ શું છે હું તમને એ પણ સમજાવીશ. તમે ડિરેક્શનલ ઇન્ડેક્સ બી પ્લોટ કરી દો અને ADX બી, તમે એવરેજ ડિરેક્શનલ ઇન્ડેક્સ બી તમે પ્લોટ કરી દો. જો તમે એકલું એવરેજ ડિરેક્શનલ ઇન્ડેક્સ તમે પ્લોટ કરશો તો એમાં એક લાઈન આવશે. તો આપણે એક લાઈનને અત્યારે થોડા સમય પૂરતી ડિલીટ કરી દઈએ. આપણે આ જોઈશું ડિરેક્શનલ ઇન્ડેક્સમાં, જેમાં 3 લાઈન આવે છે. આ એક જ જોવાનું છે આપણે. તો ચલો શરૂઆત કરીએ આપણે આ ઇન્ડિકેટરનું કઈ રીતે જોવાનું છે. તો સૌથી પહેલામાં પહેલું તો આપણે આ પહેલી લાઈન બંધ કરી દઈએ. બે લાઈન પ્લસ ડીઆઈ અને માઇનસ ડીઆઈ શું છે એ હું તમને સમજાવું. પ્લસ ડીઆઈ એટલે ગ્રીન લાઈન. પ્લસ ડીઆઈ એટલે તમે સમજી ગયા છો, પ્લસ માર્કેટ ઉપર જશે, માઇનસ માર્કેટ નીચે આવશે. ઓકે, તો આમાં બે લાઈન છે. ચલો આપણે એક થોડું ઈઝી માટે લાઈનમાં કન્વર્ટ કરી દઈએ. તો આ જે ઉપરની લાઈન છે, જે ગ્રીન લાઈન, બ્લુ લાઈન, એ આપણને શું બતાવે છે? માર્કેટ ઉપર જશે. લાલ લાઈન નીચે છે એટલે માર્કેટ નીચું જશે. જે લાઈન ઉપર હશે એ આપણને માર્કેટ બતાવશે. તો લાલ લાઈનની ઉપર બ્લુ લાઈનની કટ કરીને ઉપર જાય છે. તો તમે જુઓ અહીંયાથી માંડીને અહીંયા સુધી માર્કેટ છે ગ્રીન. અહીંયાથી જુઓ પછી તમને માર્કેટ રેડ બફર આવી. તેનો મતલબ શું થયો છે? માર્કેટ છે નેગેટિવ. અને આ એકદમ નાનું મૂવમેન્ટ છે. તો એનો મતલબ શું છે કે માર્કેટ અત્યારે કઈ બાજુ જશે ખબર નથી. માર્કેટ ત્યાંનું ત્યાં રમે છે. સમજી ગયા? એકદમ ઈઝી છે સમજવામાં. ચલો આપણે પહેલા જોઈ લઈએ કે માર્કેટ એ પ્રમાણે કામ કરે છે કે નહીં. લાલ લાઈન નીચે છે. લાલ લાઈન નીચે એટલે જો તમે અહીંયાથી માંડી જુઓ માર્કેટ ધીરે ધીરે ઉપર જ જાય છે. જો તમે જ્યાં સુધી અહીંયા તમને ક્રોસઓવર નેગેટિવ મળે. તો અહીંયાથી માંડીને અહીંયા સુધી જો એક નાની રેન્જમાં રમે છે. તો માર્કેટ પણ નાની રેન્જમાં જ છે. અહીંયાથી માર્કેટ રેડમાં કન્વર્ટ થયું. તો જુઓ માર્કેટ ધીમે નેગેટિવ થઈ ગયું. અહીંયાથી પાછું ઉપર આવી ગયું એટલે માર્કેટ અત્યારે બુલિશ છે. અહીં આગળ બી જુઓ, અહીંયા જુઓ તમે લાલ લાઈન ઉપર છે. અહીંયાથી જુઓ માર્કેટ ધીરે ધીરે નીચું આવ્યું. અહીંયા એક વખત પ્લસ થવાનું ટ્રાય કર્યું પણ ના થયું. પાછું રેડ આવી ગયું. અહીંયાથી એકદમ નીચેથી તમને બાય મળ્યું. તમે અહીંયાથી જો આના પ્રમાણે બાય કરતા હો તો જો તમને છે કે અહીંયા એન્ટ્રી મળી ગઈ. અહીંયા એન્ટ્રી મળી છે કે એક્ઝિટ કેટલા મળી છે તમે અહીંયાથી જુઓ 43,500 થી 44,500, ઓલમોસ્ટ 1000 પોઈન્ટની રેલી. કેટલા દિવસમાં? 25 તારીખથી માંડીને 29, 4 દિવસમાં 1000 પોઈન્ટની રેલી. ઓકે, ચલો હવે આમાં આપણે એક લાઈન જે આમાં હવે એક લાઈન આપણે કટ કરી હતી એ લાઈન શું કહેવા માંગે છે ચલો આપણે એ પણ સમજીએ. તો આપણને બેટર આઈડિયા માટે આ બંનેને બંધ કરી દઈશું અને આપણે બ્લેકમાં કન્વર્ટ કરી દઈએ. 25 ઉપર નિયર બાય તમે આને ડ્રો કરી દો. ઓકે, તો જ્યારે પણ આ બ્લેક લાઈન છે આ શું બતાવે છે? આને કહેવાય છે ADX, એવરેજ ડિરેક્શનલ ઇન્ડેક્સ. મેં તમને આના એક આગલા વિડીયોમાં મેં તમને સમજાવ્યું હતું કે ATR એ શું છે? ATR એ કેટલી વોલાટિલિટી છે એ તમને બતાવે છે. આ ઇન્ડિકેટર જે ADX, આ જે ત્રીજી લાઈન જે છે, જે પ્લસ અને માઇનસ જે મેં લાઈન સમજાવી, એ તમને ટ્રેન્ડ બતાવે છે. હવે આ લાઈન જે છે એ ATR ની જેવું કામ કરે છે, વોલાટિલિટી બતાવે છે. તો આ ઇન્ડિકેટર એ વોલાટિલિટી એટલે માર્કેટ કેટલું ઝડપી ઊંચું નીચું થશે એની સાથે માર્કેટમાં કેટલું સ્ટ્રોંગ છે આ એ પણ તમને બતાવશે. તો પહેલામાં તમને શું મળ્યું? પ્લસ ડીઆઈ અને માઇનસ ડીઆઈમાં માર્કેટ પોઝિટિવ છે કે નેગેટિવ. આ લાઈનમાં તમને શું ખબર પડશે કે માર્કેટ કેટલું મજબૂત છે ને માર્કેટ કેટલું ઊંચું નીચું થઈ શકે, હાઈ લો વચ્ચેનો ડિફરન્સ કેટલો રહી શકે, આ તમને બતાવે છે. એટલે આની મદદથી તમને બધું ખબર પડી જશે કે માર્કેટ પોઝિટિવ છે કે અને માર્કેટ પોઝિટિવ છે તો કેટલું પોઝિટિવ છે, આ બધું તમે સમજી જશો. તો હવે આમાં માર્કેટ કેટલું પોઝિટિવ છે એ કઈ રીતે સમજો. તો આ બ્લેક લાઈન 25 ની ઉપર હોય અને તો એ માર્કેટ થઈ ગયું મજબૂત.
હવે આમાં મજબૂતમાં બી બે ટાઈપનું માર્કેટ હોય, ઉપરની સાઈડ બી મજબૂત હોય ને નીચેની સાઈડ બી મજબૂત હોય. તો ચલો આપણે હવે મજબૂતી છે પણ કઈ રીતની મજબૂતી એ આપણે સમજીએ. તો તમે આમાં જોતા હશો તો આમાં તમે જુઓ બ્લેક લાઈન પહેલા 25 ની રેન્જ ઉપર બ્લેક લાઈન છે એટલે એનો મતલબ શું થયું? માર્કેટ મજબૂત છે. ચલો માર્કેટ મજબૂત છે, માર્કેટ સ્ટ્રોંગ ડિરેક્શન છે. આ બ્લેક લાઈન આપણું બતાવે છે સ્ટ્રોંગ લાઈન. પણ હવે માર્કેટ ઉપરની સાઈડ છે કે સ્ટ્રોંગ નીચેની સાઈડ છે આપણને કઈ રીતે ખબર પડે? તો અહીંયા તમને ખબર પડી જશે. જો ગ્રીન લાઈન ઉપર છે, રેડ લાઈન નીચે છે, એટલે એનો મતલબ શું? માર્કેટ મજબૂત છે. કેટલું મજબૂત છે ને માર્કેટ કેટલું ઝડપી ઉપર જશે? તો એ આ લાઈન 25 ની ઉપર છે એટલે માર્કેટ મજબૂત છે. તો તમે અહીંયા જોશો અહીંયા સુધી અહીંયા માર્કેટ નીચું આવવાનું ટ્રાય કરે તો એનો મતલબ શું થયો? માર્કેટની મજબૂતાઈનો ટ્રેન્ડ ઘટી ગયો. 25 ની ઉપર જ છે એટલે માર્કેટ ઉપર જશે. પણ તમે જો ધીમે ધીમે આ જે લાઈન જે છે નીચું આવે છે એટલે એનો મતલબ શું થયો? માર્કેટ મજબૂત છે પણ માર્કેટની અંદર મજબૂતાઈ અત્યારે ઘટી છે. ઓકે, તમે પાછું જો અહીંયાથી પાછું ધીમે ધીમે ઉપર જવાની શરૂઆત કરી એટલે એનો મતલબ શું થયો? અહીંયાથી માંડીને અહીંયા સુધી માર્કેટ મજબૂત છે, અહીંયાથી પાછું ધીમે ધીમે નીચે લો તો માર્કેટમાં થોડીક વીકનેસ આવે છે. આવું તમને જોવા મળે. જો અહીંયા બી અહીંયાથી અહીંયા જો માર્કેટમાં તમને વીકનેસ જોવા મળી ગઈ. ઓકે, ચલો આપણે આને રિયલમાં ચાર્ટ સાથે કમ્પેર કરીશું ને તો આમાં તમને વધારે અંદાજો આવશે કે શું છે. અહીંયાથી માર્કેટે ક્રોસઓવર આપ્યું, માર્કેટ મજબૂત થયું. બ્લેક લાઈન 25 ની ઉપર છે એટલે જો અહીંયાથી માંડીને અહીંયા સુધી એટલે માર્કેટ કેવું એક જ સાથે ધીમે ધીમે તમે જો આ જેવું વધ્યું ને માર્કેટ પણ એક જ તાકાતથી વધી ગયું અહીંયા સુધી. પછી જુઓ અહીંયાથી ધીમે ધીમે થોડો સ્ટેબલ એટલે માર્કેટ અહીંયા સ્ટેબલ છે. અહીંયાથી નીચું આવ્યું, માર્કેટ ઉપર ગયું છે પણ તમે જુઓ માર્કેટની સ્પીડ જુઓ ધીમે ધીમે માર્કેટમાં કઈ સ્પીડ નથી. અહીંયાથી પછી તમે જુઓ આટલેથી માંડીને આટલે સુધી માર્કેટ ફાસ્ટ રીતે ઉપર ગયું. અહીંયા બી તમે જોઈ શકશો કે તો અહીંયાથી બી તમે જોઈ શકશો કે આ રેન્જથી માંડીને આ રેન્જ સુધી વન વે ઉપર ગયું છે. તમે માર્કેટ પણ વન વે ઉપર છે. અહીંયાથી જો માર્કેટ થોડુંક નીચું આવ્યું તો અહીંયાથી જો માર્કેટ નીચું નથી, માર્કેટ થોડો સમય કન્સોલિડેશન છે. એવી રીતે તમે અહીંયા જોઈ શકતા હશો કે જો અહીંયાથી માંડીને માર્કેટ આજના દિવસમાં જે આજની તારીખ છે 30 તારીખે જુઓ તો જે માર્કેટ જો સવારથી ખુલ્લી ઉપર ગયું પછી જો અહીંયાથી ધીમે ધીમે માર્કેટ નીચે આવ્યું તો અહીંયા શું બતાવ્યું? કન્સોલિડેશન જો એમને એમ જ રહ્યું. અહીંયાથી માંડી ને અહીંયા સુધી આ રેડ કન્વર્ઝનમાં હતું તો માર્કેટ જો નીચું આવ્યું છે. પણ એની સાથે સાથે તમે જુઓ આજે ADX ની લાઈન જે છે એ 25 ની આસપાસ જ રમતી હતી અને અહીંયા 25 થી નીચે એટલે માર્કેટ તમે જુઓ માર્કેટ અહીંયાથી ટ્રેન્ડ માંડીને નીચું ગયું છે પણ એકદમ ફાસ્ટ નીચું નથી ગયું કારણ કે આપણને ADX જે લાઈન છે એ શું બતાવતી હતી? માર્કેટમાં મજબૂતાઈ નથી. એની પછી જુઓ તરત ને તરત માર્કેટ ગ્રીન કન્વર્ટ થયું અને આ રેડ કારણ કે અહીંયા તમે જો ક્રોસઓવર બતાવી દીધું માર્કેટની મજબૂતાઈ. પણ અહીંયાથી તમે જો ધીમે રહીને અહીંયા જે છેલ્લા 3 વાગ્યા પછી થોડીક વાર માટે ઉપર ગયું તો ત્યાંથી જુઓ માર્કેટ ઉપર. આને તમે 1 આવરના ચાર્ટમાં બી તમે સારી રીતે જોઈ શકો છો. જો 1 આવરના ચાર્ટમાં તમે જો અહીંયાથી જો માર્કેટે મજબૂતાઈ બતાવી છે. તમે જો જેટલું ઉપર જાય છે મજબૂતાઈ છે. અહીંયાથી જો તમને રેડમાં જેવું ક્રોસઓવર બતાવી દીધું પણ 25 ની ઉપર નથી. જો માર્કેટ જે આજે ADX લાઈન જે છે ધીમે ધીમે નીચે આવે છે. ADX લાઈન જેવી નીચે આવી ગઈ એનો મતલબ શું થયો? માર્કેટ પ્યોર કન્સોલિડેશન, માર્કેટ ક્યાંય નથી જતું. ઓલ ઓવર જો ઉપર નીચે થાય ને ત્યાં જ રમે છે. અહીંયા તમને પાછું 25 ઉપર આવતા દેખાણું. અહીંયાથી પાછી રેન્જ પણ તમે જુઓ માર્કેટ 25 ઉપર જતું જ નથી. માર્કેટ જો 25 ની નીચે જ રમ્યા કરે છે. 25 ની ઉપર ગયું છે આ 29 તારીખ પછી અને જો એના પછીનો ટ્રેન્ડ જુઓ. આ તમે કોઈ પણ ટાઈમ ફ્રેમમાં જોઈ શકો છો. આ તમને એકદમ ટ્રેન્ડ કેટલો મજબૂત છે એ તમને બતાવશે. અહીંયાથી જો ADX છે મજબૂત તો વન વે ટ્રેન્ડ હશે. નીચે આ ઉપર મજબૂતાઈથી ઉપર. આને તમે 5 મિનિટમાં બી કલાકમાં બી ડેલીમાં બી ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ તરીકે ઓપ્શન બાઇંગમાં સેલિંગમાં બધી જગ્યાએ યુઝ કરી શકો છો. ઓપ્શન બાઇંગમાં તમે ક્યારે યુઝ કરી શકો છો કે જ્યારે પણ તમને આ બ્લેક લાઈન એ ઉપર જતી હોય અને ગ્રીન લાઈન ઉપર હોય તો તમે કોલ બાય કરી શકો છો. જ્યારે પણ તમને લાગે કે આની જે ADX લાઈન જે છે ધીમે રહીને નીચેની સાઈડ સ્લોપ થાય છે તમે તમારી પોઝિશનને અગ્રેસિવલી ટ્રેલ કરો, અધરવાઇઝ પ્રોફિટ બુક કરવાની શરૂઆત કરો. ઓકે, એવી જ રીતે જ્યારે આ સપોઝ જેમ કે અહીંયા એ તમે અહીંયા જોઈ શકતા છો લાલ લાઈન ઉપર છે એટલે કે માર્કેટ નેગેટિવ છે
અને અહીંયા બ્લેક લાઇન જે છે એ તમે અહીંયા જો તો ઓલમોસ્ટ 25 ઉપર પહોંચી ગઈ છે. તો આ જગ્યાએ તમે શાંતિથી ઓપ્શન પાડો, પુટ બાય કરી શકો છો. પુટ બાય કરીને તમે હોલ્ડ કરો. તમને લાગે છે કે અહીંયાથી ધીમે ધીમે જો સાઈડ નીચે આવે છે તો તમે આને થોડું પ્રોફિટ બુક કરવાની શરૂઆત કરો. અધરવાઇઝ લાસ્ટ સ્વિંગના અંદર જે હોય એ પ્રમાણે એસએલ મૂકી દો, કાં તો પછી તમે એને પોઝિશન બુક કરવાની શરૂઆત કરો. તમે જો અહીંયાથી માંડીને અહીંયા સુધી કેવા પ્રોફિટ મળે છે, ઓલમોસ્ટ 500,000 પોઈન્ટના પ્રોફિટ મળે છે. પણ તમારે આ સ્ટ્રેટેજીને થોડી ફોલો કરવી પડશે. તમારે સપોઝ આને ઓપ્શન સેલ તરીકે યુઝ કરવી હોય તો જ્યારે પણ આ ADX ની લાઈન એ નીચે જતી હોય ત્યારે તમારો એટીએમ જે કોલ અને ભાવ ચાલતા હોય એના કોલ પુટ વેચી દો અને એના 200 300 500 ફરકના તેજથી તમે બાય કરી લો. મીન્સ આયરન કોન્ડોર બનાવો, આયરન ફ્લાય બનાવો, બટરફ્લાય બનાવો કે જેની મદદથી તમે એક ફિક્સ પ્રોફિટ લઈ શકશો. આ સ્ટ્રેટેજી શું છે એ હું આવતા પછીના કેટલાક વિડીયોમાં સમજાવીશ. અત્યારે હું તમને સમજાવું છું કે માર્કેટને તમે કઈ રીતે ટ્રેન્ડ કરી શકો. આ ઇન્ડિકેટર ને બીજા કેટલાક ઇન્ડિકેટરની મદદથી જો તમે જોઈન્ટ કરીને બી કરો તો બહુ સારામાં સારું તમને રિસ્ક રિવોર્ડ મળે છે. કે હું ફ્યુચરના કેટલાક મારા જે ઇન્ડિકેટર્સનું એક્સપ્લેનેશન પતી જાય પછી હું કેટલાક વિડીયોને કેટલાક ઇન્ડિકેટર્સને મર્જ કરીને હું તમને સારામાં સારી સ્ટ્રેટેજી કહીશ કે જેની મદદથી તમે ફિક્સ ઇન્કમ તમે કમાઈ શકો. આ એક બહુ સરસ ઇન્ડિકેટર છે અને તમને ફિક્સ ને સારામાં સારું રિટર્ન આપશે. પણ તમને આને ફોલો કરો, તમે થોડો સમય જોવો, ટ્રેડ કરો. હોપ કે તમને બધું સમજાઈ ગયું હશે. જો તમને કોઈ વસ્તુ ના સમજાઈ હોય તો તમે મને કોમેન્ટ પણ કરી શકો છો, મેસેજ પણ કરી શકો, કોલ પણ કરી શકો છો. મારા વિડીયોને તમારા મિત્રો સાથે ખાસમાં શેર કરજો. ચલો, આભાર.